હા લઈ આવો અહીંયા વિકાસની ટીમ મોટી જ જોશે કેવા ચડી ગયા ને આવ જો આવ્યું વિશ્વ આવ બેટા અહીંયા આવ્યા હાલ આમથી આવ્યા આ જોવા જેવા છો આવ બેટા અહીંથી પેલા છૂટા પાડજો નકર આ પછી આ વિકાસ કોથરા અડવાય નહીં દે વિકાસની ટીમ આવી કેટલી મોટી ટીમ છે જોતો હજી જંગલમાંથી આવેલી જ આવે છે હા દઈ દે હમણાં 2 દિવસ પહેલાં વિકાસ નહોતો દેખાણો